નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિવેક સરવરિયા વિશ્વેશ્વર તમારી નજર સમક્ષ મિત્રો ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ધોરણ 10 વિજ્ઞાન લેક્ચર નંબર 10 અને ચેપ્ટર નંબર 6 નિયંત્રણ અને સંકલન ચાલે છે. જો તમે નવા છો તો વિડીયોને લાઈક અને શેર કરો. મિત્રો, તમામ વિષયના વિડીયો તમને મળી રહ્યા છે. ચાલો, આ બોર્ડની પરીક્ષા માટે આમાંથી એક માર્ક્સનો પ્રશ્ન આવી શકે છે. વૃદ્ધિ અંતઃસ્ત્રાવ કઈ ગ્રંથિમાંથી સ્ત્રવે? વૃદ્ધિ અંતઃસ્ત્રાવ પિટ્યુટરી ગ્રંથિ, થાઇરોક્સિન થાઇરોઇડ ગ્રંથિ, ઇન્સ્યુલિન સ્વાદુપિંડ, ટેસ્ટોસ્ટેરોન શુક્રપિંડ, ઇસ્ટ્રોજન અંડપિંડ, એડ્રીનાલિન એડ્રીનલ ગ્રંથિ, રિલીઝિંગ અંતઃસ્ત્રાવ હાઇપોથેલેમસ. રાઈટ? બધાના કાર્યો યાદ રાખજો, આપેલા છે. ચાલો કાર્યો જોઈએ આપણે. વૃદ્ધિ અંતઃસ્ત્રાવ પિટ્યુટરી ગ્રંથિ કાર્ય શું? બધા અંગોની વૃદ્ધિ ઉત્તેજે છે. થાઇરોક્સિન ચયાપચયનું નિયમન કરે છે. ઇન્સ્યુલિન શર્કરા સ્તરનું નિયમન કરે છે. ટેસ્ટોસ્ટેરોન શુક્રપિંડમાં નરમાં જાતીય ગૌણ લક્ષણ વિકાસ કરે. ઇસ્ટ્રોજન અને ટેસ્ટોસ્ટેરોન આવી ગયા, ઇસ્ટ્રોજન પ્રોજેસ્ટેરોન પણ આવે. માદા પ્રજનન અંગોનો વિકાસ માસિક ચક્રનું નિયમન કરે. એડ્રીનાલિન એડ્રીનલ ગ્રંથિ શરીરના આકસ્મિક એટલે કે લડો અથવા ભાગોની સ્થિતિમાં તૈયાર કરવા. બોર્ડમાં પૂછાઈ ગયો, લડો અથવા ભાગોની સ્થિતિમાં તૈયાર કરવાનું કામ કોણ કરે છે? પરીક્ષા પૂછાઈ ગયો. હાઇપોથેલેમસ પિટ્યુટરી ગ્રંથિના અંતઃસ્ત્રાવ મુક્ત કરવા પ્રેરે છે. વિદ્યાર્થી મિત્રો, હાથેથી લખેલી તમારે બુક જોતી હોય ધોરણ 10ની વિષય વિજ્ઞાન ફિઝિક્સ કેમેસ્ટ્રી બાયોલોજી અવેલેબલ છે એ બુકની અંદર, તો તમે ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. પ્રાણીઓમાં રાસાયણિક સંકલન કેવી રીતે થાય છે? તો પ્રાણીઓમાં અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ ચોક્કસ માત્રામાં રાસાયણિક સંયોજનો અંતઃસ્ત્રાવોનો સ્ત્રાવ કરે છે. અંતઃસ્ત્રાવો સીધા રુધિરમાં ભળી જાય રુધિર પરિવહન દ્વારા તેમના લક્ષ્ય સ્થાન સુધી પહોંચે છે. શરીરના ચોક્કસ કોષો અંતઃસ્ત્રાવ સાથે જોડાણ કરવા વિશિષ્ટ ગ્રાહ્ય અણુઓ ધરાવે છે. અંતઃસ્ત્રાવ અણુ સાથે જોડાઈ માહિતીનું વહન કરે છે. આ રીતે પ્રાણીઓમાં રાસાયણિક સંકલન થાય છે. આયોડિન યુક્ત મીઠાના ઉપયોગની સલાહ કેમ આપવામાં આવે છે? કારણ કે થાઇરોઇડ ગ્રંથિમાંથી થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ નીકળે. આયોડિનની ઉણપથી અંતઃસ્ત્રાવી ગ્રંથિઓમાં અંતઃસ્ત્રાવ બનતો નથી અને થાઇરોઇડ ગ્રંથિના કદના અસાધારણ વધારો થાય છે. ગળાનો ભાગ ફૂલી જાય છે. ગોઈટર નામનો રોગ થાય છે. આથી આપણે યોગ્ય માત્રામાં આયોડિનની પૂરું પાડે છે. આથી ગોઈટર રોગથી બચવા આહારમાં આયોડિન યુક્ત પીઠાનો ઉપયોગ સલાહ ભરેલો છે. મિત્રો, ધોરણ 10, ધોરણ 9, 8, 7, 6, 5, 4, 3 અને 11 સાયન્સ કોમર્સ ધોરણ 3 થી 12ના બધા વિષયના સમૃદ્ધિ સ્વાધ્યાયથી માનીને ઘણું બધું મેળવવા માટે ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ચાલો, જ્યારે એડ્રીનાલિન રુધિરમાં સ્ત્રવિત થાય છે ત્યારે આપણા શરીરમાં કયો પ્રતિચાર દર્શાવાય છે? તો એડ્રીનાલિન અંતઃસ્ત્રાવ કયો આવશે? એડ્રીનાલિન અંતઃસ્ત્રાવ આપણા શરીરને આકસ્મિક સ્થિતિ માટે તૈયાર કરે છે. જ્યારે એડ્રીનાલિન રુધિરમાં સંવર્ધિત થાય છે ત્યારે શરીરમાં નીચેના પ્રતિસાદ દર્શાવે છે. હૃદયના ધબકારા ઝડપી થાય, શ્વાસોચ્છ્વાસનો દર વધે, રુધિરના દબાણમાં વધારો થાય, કંકાલ સ્નાયુ વધારે સક્રિય બને વગેરે. આ બધાને લડવાની કે દોડવાની ક્રિયાના પ્રતિભાવ કહે છે. મધુપ્રમેહના કેટલાક દર્દીઓની સારવાર ઇન્સ્યુલિનના ઇન્જેક્શન આપીને કેમ કરવામાં આવે છે? કારણ કે શર્કરાનું પ્રમાણ વધી ગયું એટલા માટે, ડાયાબિટીસનું પ્રમાણ વધી ગયું એટલા માટે. થેન્ક્સ ફોર વોચિંગ. તો વિદ્યાર્થી મિત્રો, આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ. મિત્રો, અહીંયા આપણે લેક્ચર નંબર 10 પૂરો કરીએ છીએ. દરેક વિડીયો શાંતિથી નિહાળજો. તમારા મિત્ર સર્કલને લાઈક અને શેર કરજો. નવો પ્રશ્ન નવા ચેપ્ટર સાથે મળીશું. ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ.